જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધન નાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગમાં વ્રજ મેરે મન ભાઈ અંતર્ગત ઘણા બધા ભગવદીઓને વ્રજનો મહિમા અનુભવ દ્વારા છે એ સમજાયો છે. એમને વ્રજમાં જવાથી એવા અનુભવો થયા અને વ્રજ શું છે એમનો એને ખ્યાલ આવ્યો. વૈષ્ણવો, એ આપણે સાંભળી અને વ્રજનો મહિમા મહાત્મ્ય છે એ શું છે કે પ્રભુની વ્રજની અંદર નિત્ય લીલા છે એ થઈ રહી છે એનો અનુભવ છે વૈષ્ણવો આપણે પણ મેળવીએ. આપ બધા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ઘણા બધા પ્રસંગો આજે હું તમને વર્ણવીશ, જણાવીશ. ખૂબ જ આનંદ આવશે, જેથી વ્રજની અંદર પ્રભુ નિત્ય બિરાજે છે, નિત્ય લીલા કરી રહ્યા છે એવો અનુભવ આપને પણ થશે. એક યુવાન હતો અને વડીલ માતા પિતાને વ્રજની યાત્રા કરવા માટે લઈ ગયો. હવે પોતાની ગાડીમાં જીતો ગયેલા બા બાપુજી રોજ વ્રજની અલૌકિક વાતો કર્યા કરતા હોય ને, એટલે આ યુવાન છે એ વડીલોને લઈ અને યાત્રા કરવા જાય છે. હવે તે યુવાન પુત્ર આ બધું સાંભળે, જે બધા વડીલો વર્ણવતા હોય કે વ્રજ આવું છે ને વ્રજ તેવું છે, પ્રભુ ત્યાં નિત્ય બિરાજે છે, એવું બધું સાંભળ્યા કરે. પણ એમાં એને શ્રદ્ધા ન બેસે આ યુવાનને, અને મનોમન પોતે એવું કીધા કરે કે હા, શ્રી કૃષ્ણને થઈ ગયા ને એના તો 5000 વર્ષ થઈ ગયા. હવે કાંઈ આજે વ્રજમાં કૃષ્ણ હોય કોઈ દી? એ ક્યાંથી ને હોય? અને એમની લીલા હોય કોઈ દી કાંઈ અટાણે થતી હોય ને વ્રજમાં? એ ક્યાંથી ને હોય? એવું મનમાં પોતે વિચારે કે આ બધાય નકરા ગપ્પા છે એમ. પછી 7 દિવસ ગાડીમાં વ્રજના ધામો બધા છે એ ધામો એ પોતે બધા જઈ આવ્યા. સાથે એમના ચોબાજી પણ હતા, એટલે ચોબાજી બધા સ્થૂલો છે એના આપણને દર્શન કરાવે. તો વ્રજયાત્રાનો આખરી દિવસ હતો, છેલ્લો દિવસ વ્રજયાત્રાનો હતો એમનો. સાંજ છે એ નમવા થયેલી, એટલે કે સાંજ પડવા આવેલી હતી, અને બરસાનાથી જતુઈપુરા તરફ એમની ગાડી છે એ સાંકડી સડક ઉપર દોડે છે. એટલે સાવ સાંકડો રસ્તો છે, એમાં એની ગાડી છે એ ચાલી રહી છે, અને રસ્તાની બે બાજુ માથોડા ઊંચી થુવેરની વાડ છે. યુવાન જાતે ગાડી ચલાવે છે અને બાજુમાં ચોબાજી બેઠેલા. પાછલી સીટ ઉપર માતા પિતા હતા, અને યુવાને જોયું કે તેના જમણા હાથ તરફથી ગાયોનું મોટું ટોળું આવી રહ્યું છે, અને સડક ક્રોસ કરી ડાબા હાથ તરફ એ ટોળું છે એ જઈ રહ્યું છે, ગાયોનું વૃંદ. એણે ગાડીને જોરથી ને બ્રેક મારી, ગાડી થોભી ગઈ, અને તે આંખો ચોડતો એવું જોતો જાય. સુંદર રૂપાળી ગાયો, રંગબેરંગી એવી લાલ, ધૂસર, શ્વેત, શ્યામ, બદામી ગાયો, અને બે બાજુ વાડ છે. રસ્તો છે નહીં, ન્યા વાડ છે, અને છતાંય ગાયો આવે છે ને જાય છે, આવે છે ને જાય છે. ન્યા કઈ રસ્તો તો છે ને, આ વચ્ચે જે છે ઈ જ છે. તો સાથે ના કોઈ ગોવાળ, અને આ ગાયો આવે ને જાય. તે 5 કલાક તો સેંકડો ગાયો 5 કલાકમાં તો વૈષ્ણવો પસાર થઈ ગઈ, સેંકડો ગાયો. એટલે યુવાને કીધું કે ચોબાજી, ये क्या बात है? ये स्वप्न है या सत्य? सत्य बाबा, सत्य. ये तो ब्रज है. श्री श्याम सुंदर गैया चरा के वापस नंदगांव पधार रहे हैं. ये तो अकेली गाय છે, આ તો ખાલી નકરી ગાયો છે. ઓલો કે ભૈયા, ભાગ્ય વિના ભગવાનના દર્શન ના થાય. આ ગાયું નથી એ હારા કહેવાય. પણ તમને વિશ્વાસ બેસાડવા માટે કિશનજીએ એમની ગાયોના તમને દર્શન કરાવ્યા છે. તો હવે વિશ્વાસ બેસે છે કે આજે વ્રજમાં કૃષ્ણ છે. હા,
એ વિના આ ગાયો ક્યાંથી આવી ને ક્યાં ગઈ, કે જ્યાં કોઈ રસ્તા જ હતા નહીં, સંભવ જ હતું જ નહીં, અને સેંકડો ગાયો છે એકી સાથે વિવિધ પ્રકારની છે, એમના દર્શન થયા. તો અમેરિકાથી એક વૈષ્ણવ આવ્યા, ખાસ વ્રજના દર્શન કરવા જ આવ્યા, અને આંખોમાં ભાવ અને શ્રદ્ધાના અમી, વ્રજ દર્શનની મુગ્ધતા. એમની મોટર બરસાના પહોંચી, રાત ઢળી ચૂકી હતી, અને ગાડીમાંથી બહાર આવ્યા, પગથિયા ચડીને ઉપર જવાનું હતું. તળેટીમાં એટલા ઓટલા ઉપર છે એ બેઠેલા બે ચાર વ્રજવાસીઓને એવું કહ્યું કે ભૈયા લેટ હો ગયા. બધા ઓટીએ બેઠા હતા ને, એને એમ કીધું કે તમારે મોડું થઈ ગયું, કે દર્શન તો કબ કે હો ચુકે, દર્શન તો કયું ના થઈ ગયા, કે અબ તો કલ સવેરે, હવે તો કાલ સવારે દર્શન થાય. કે તો પેલા વૈષ્ણવનું હૃદય છે એ ધબકારો ચૂકી ગયું, મન ચીસ પાડી ઉઠ્યું કે હે રાધે, 7 સમંદર પારથી ને અહીંયા સુધી દોડતો દોડતો આવ્યો, અને આવી ક્રૂર મજાક, દર્શન ન દીધા. રાતે તો મથુરાથી ટ્રેન પકડવાની છે, શ્યામ તો ન મળ્યા અને તમે રીસાયા. તે વૈષ્ણવના પગ તો સડસડાટ પગથિયા ચડવા લાગ્યા, સાથેના બીજા પણ પાછળ દોડ્યા. શ્વાસભેર તેઓ ઉપર પહોંચ્યા ત્યારે મંદિરના ચોકમાં ઊભા રહી મુખિયાજી ઊંચા અવાજે એવું પોકારતા હતા કે અરે કોણ બેસ સન્વ દર્શન કો બાકી હૈ. એટલે કહેવાનો અર્થ એ છે કે કયા વૈષ્ણવ છે એ બાકી રહી ગયા દર્શનમાં, આ જાઓ જલ્દી કરો, હમારી રાધા રાની સો નહીં પાવત, बाट દેખ રહી હૈ. તો સૌને દર્શન થયા. શ્રી રાધા રાણી હસી રહ્યા હતા. શ્રી હસ્તમાં ધરેલું ગુલાબનું ફૂલ છે એ સૈરું છે, એટલે કે હાથમાંથી છે એ પડ્યું છે, અને એ લઈ અને મુખિયાજીએ અમેરિકાથી આવેલા વૈષ્ણવના હાથમાં આપ્યું. લ્યો વૈષ્ણવ, શ્રી રાધાજી કો પ્રસાદ, શ્રી રાધા રાણીને આપકી યાત્રા માની, કહો બ્રજ ઝાકતું જીવતું નથી, હાલો લ્યો કયો. બધાય તો કહેતા હતા કે દર્શન તો કયું ના થઈ ગયા, સવારે થાય, પણ રાધા રાણી છે એને ખબર હતી કે એક ભક્ત દર્શન કરવાના રહી ગયા છે, દર્શન કરાવવાના, અને એમને ઊંઘ પણ આવતી નથી. તો એમ ના હોય ને તો અમેરિકાના ગોરા કૃષ્ણ ભક્તોની લઈ અને વિશ્વના હજારો લાખો કરોડો વૈષ્ણવો વ્રજ પાછળ આટલા બધા પાગલ ના થાય. આ બધા પાગલ થાય છે એનું કારણ એ છે કે પ્રભુ છે એ વ્રજમાં બિરાજે જ છે. એક વખત શ્રી કુશાજી શ્યામ ઢાક પર છે બિરાજતા હતા, ત્યાં સોર બકોર સાંભળ્યો, અને તેમણે તેમના સૌથી મોટા પુત્ર ગિરધરજીને તપાસ કરવા માટે કીધું. શ્રી ગિરધરજીએ તપાસ કરીને એવું કીધું કે કાકાજી એક ગધેડું મરી ગયું છે, કે તેને ચમાર લોકો તાણીને લઈ જાય છે. એટલે શ્રી ગુસાઈજીએ અશ્રુપૂર્ણ નેત્રે એવી ગદગદ કંઠે શ્રી ગિરધરજીને વૈષ્ણવ આજ્ઞા કરી કે ગોવર્ધન યા ગધે કી ભાગ્ય કો કહા કહીએ, ब्रजरज में लोट नो महा दुर्लभ है. ब्रजरजમાં લોટવાનું પ્રાપ્ત થવું એ તો બહુ દુર્લભ વસ્તુ છે. મોકો હી એસો હી કર્યો, મને કે આવું જ કરજો મારા અંત સમય. શ્રી ગુસાઈજીના સેવક એક શેઠનો દીકરો છે એ ગોકુળ આવ્યો. ત્યાં તેણે શ્રી ગુસાઈજીના મુખથી એવી કથા સાંભળી કે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે શ્રી ઠાકોરજી વ્રજમાં જ બિરાજે છે. તેમણે અતિ રસભરી લીલાઓ વ્રજમાં કરી છે. યુવાન વૈષ્ણવે પૂછ્યું કે શું આઈજય ઠાકોરજી વ્રજમાં જ લીલાઓ કરે છે? કે આ વ્રજમાં શ્રી ઠાકોરજીની લીલાઓ છે એ સદા સર્વદા છે કે. એટલે એ વૈષ્ણવ શ્રી ગુસાઈજીના વચનમાં વિશ્વાસ રાખીને શ્યામ ઢાક પર જઈને બેઠા. ત્યાં તેમને સખા મંડળની મધ્યમાં બિરાજતા છાક આરોપતા શ્રી ઠાકોરજીના સાક્ષાત દર્શન થયા, અને તે સાથે જ તેમનો દેહ વૈષ્ણવો છૂટી ગયો. આગ્રાના એક એવા વૈષ્ણવ, ઈ કિંમતી કાપડના મોટા વેપારી, અને તેઓ શ્રી ગુસાઈજીના પરિવારને અંગીકાર કરવામાં અતિ ભારે કિનખાવ છે જરી રેશમના તાકાઓની 2 ગાંસડી લઈ અને ગોકુળ આવ્યા હતા. શ્રી ગુસાઈજીએ તેમને આજ્ઞા કરી કે આ વસ્તુઓ શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીને લાયક છે, કે માટે બંને ગાંસડી શ્રી યમુનાજીની છે એની મધ્યધારામાં પધરાવી ગયો, કે યમુનાજીની મધ્યધારામાં પધરાવી દેવાનું કીધું. શ્રી ગુસાઈજીની આજ્ઞા થતા વૈષ્ણવે એમ કર્યું તો ખરું, પધરાવી તો દીધા યમુનાજીમાં બધાય તાકા, પણ તેમને ઘણો કલેશ થયો.
કે શ્રી ગુસાઈજી મધરાતે તેમને શ્રી ઠાકુરાણી પછી ઘાટે લઈ ગયા. એને કલેશ થયો કે આને કઈ અંગીકાર કર્યા નહીં, તાકા છે યમુનાજીમાં છે એ વહેડાવી દીધા. એવો કલેશ થયો ને એટલે ગુસાઈજી ભેગા ગયા કે હાલો ઠકુરાણી ઘાટે ગયા. ત્યાં શ્રી યમુનાજીની ભીતર નિકુંજમાં તે વૈષ્ણવે પહેરેલા વસ્ત્રો ધારણ કરી શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામીજીજી ગોપીજનો સાથે રાસ કરતા હતા. એવા દર્શન વૈષ્ણવો એને કરાવ્યા શ્રી ગુસાઈજીએ. તો શ્રી યમુનાજી શ્રી ગિરિરાજજીની ભીતર અલૌકિક નિકુંજવાળા રમણ સ્થળો હજુ પણ બિરાજે છે. એવા વ્રજની વૈષ્ણવો આપણે બધાએ સાથે મળી અને વ્રજયાત્રા કરવાની છે. એટલે વૈષ્ણવો અવશ્ય સાંભળજો. હજુ પણ એકાદ પ્રસંગ આપને જણાવું. શ્રી ગુસાઈજીના સેવક એક યુવાન વૈષ્ણવ, એમના ગામના વૈષ્ણવોનો સંઘ સાથે તેઓ વ્રજયાત્રા જવા માટે તૈયાર થઈ ગયા. અને એમના માજી ભગવદીય હતા. એમણે કીધું કે દીકરા, કઈ તારા ભાગ્યમાં વ્રજયાત્રા નથી એટલે તું જાતો નહીં કે. એટલે માજીની વાત યુવાને ના માની અને એ ગયા. અને રસ્તામાં લૂંટારાઓ મળ્યા અને તેમનો સામનો કરતા તેઓ પકડાઈ ગયા અને વ્રજયાત્રા એને ન થઈ શકી. પાછા આવ્યા એટલે માજીએ પૂછ્યું કે માજી, તમે કેવી રીતે જાણ્યું કે મારા ભાગ્યમાં વ્રજયાત્રા નથી કે? એટલે માજીએ કીધું કે દીકરા, સારસ્વત કલ્પમાં ભગવાને પહેલી વખત રાસ માટે વેણુનાદ કર્યું. ત્યારે વ્રજના મોટા ભાગના જીવો વૃંદાવનમાં દોડીને આવ્યા હતા અને તે લીલામાં મારું સ્વરૂપ આથણીનું હતું કે. અને મેં ઝીણી આંખે ત્યાં આવેલા બધાય જીવોને જોયેલા, એમાં તું નહોતો. તો જેને રાસલીલાનું સુખ ત્યારે મળ્યું ને એમને જ આ જન્મમાં વ્રજયાત્રા કરવાનું ભાગ્ય મળે છે. તો વૈષ્ણવો, જે લોકોએ પ્રભુની રાસલીલાનું સુખ છે એ ત્યારે નિહાળ્યું છે, અનુભવ્યું છે, એ જ લોકો છે એ વ્રજની આ યાત્રા છે એ કરી શકે છે. તો મારા માટે વ્રજયાત્રા કરવાનો ઉપાય કોઈ નથી એવો પ્રશ્ન એને કર્યો. કે ઉપાય તો છે, તારે 3 કામ કે કરવા પડે. સદાય સાચું બોલવાનું, પ્રાણ જાય ને તોય જૂઠું નહીં બોલવાનું. બીજું, પ્રાણી માત્ર ઉપર તારે દયા રાખવાની કે કોઈનું દિલ નહીં દુભાવવાનું અને કોઈની હિંસા કોઈ દીએ નહીં કરવાની. ત્રીજું એ કે ઘર પાસે એક ધર્મશાળા તું બાંધ અને ત્યાં આવતા બધા ભગવદીઓ હોય ને એની તું સેવા કર. કોઈ ભગવદીય વગર માગ્યે જ્યારે તને આશીર્વાદ આપશે ત્યારે તને વ્રજયાત્રા કે થાય. તો તે યુવાને તે પ્રમાણે કર્યું. એક દિવસ એક ભગવદીયના આશીર્વાદ મળવાથી એમને પછી આ વ્રજયાત્રા થઈ. તો વૈષ્ણવો, વ્રજયાત્રા છે એ થવી એ ખૂબ જ દુર્લભ છે. એમને એમ કાંઈ વ્રજયાત્રા ના થાય. હો વૈષ્ણવો, આટલું કષ્ટ છે એ ભોગવવું પડે. તો એક ગામમાંથી ને વૈષ્ણવો વ્રજયાત્રા કરવા જતા હતા અને ગરીબ વૈષ્ણવને વ્રજયાત્રા કરવાનું ઘણું મન, પણ પૈસાની સગવડ તો નહીં. તે એક શ્રીમંત વૈષ્ણવ પાસે પૈસો ઘણો પણ જવાની એને ફુરસદ નંબરે, એની પાસે ટાઈમ નહીં. તે શ્રીમંત વૈષ્ણવે ગરીબ વૈષ્ણવને એવું કીધું કે વ્રજયાત્રા માટે હું તને પૈસા આપું, પણ તમે મને લખીને આપો કે વ્રજયાત્રાનું બધુંય પુણ્ય મારું, તો તમે મારા હાટું તમને મોકલું કે ગરીબ વૈષ્ણવે લખી આપ્યું. રૂપિયા લઈને તો ગયા વ્રજમાં, ઘણા મનોરથ કર્યા, ખૂબ આનંદ લીધો ને પછી પાછા આવ્યા. તે શ્રીમંત વૈષ્ણવે પૂછ્યું કે પુણ્ય તો મને લખી આપ્યું છે, તમને શું લાભ થયો કે? પુણ્ય તો મને દઈ દીધું, તમને શું લાભ થયો એમાં કે ત્યાં જવામાં? શ્રી ઠાકોરજી અને વ્રજના દર્શન, સેવાના લાભથી અધિક બીજો લાભ કોઈ બીજો હોય ખરો? વૈષ્ણવ માટે પાપ છે એ તો લોખંડની બેડી છે અને પુણ્ય છે એ સોનાની બેડી છે. તો પુણ્ય ભેગું થાય તો એ તો ભોગવવા માટે બીજો જન્મ તો લેવો પડે. શ્રી ઠાકોરજી મળે પછી બીજો જન્મ ન લેવો પડે કે તે મને પ્રભુનું દર્શન ત્યાં તમને થોડાક થાય. નંદદાસજી એમના પૂર્વજીવનમાં લૌકિક રૂપમાં આસક્તિ કામી પુરુષ હતા. નંદદાસજી ખૂબ કામી વિષયી પુરુષ હતા. એક યુવાન સ્ત્રીની પાછળ ઈ પાગલ થઈ ગયા હતા અને પાગલ બની પતંગિયાની જેમ તેની પાછળ પાછળ વ્રજમાં આવ્યા હતા નંદદાસજી. અને શ્રી યમુનાજીના દર્શન એને થયા સર્વપ્રથમ અને વ્રજરજને એનો સ્પર્શ થયો અને તેમનું આખું વિકારયુક્ત જે મન હતું એ આખું શુદ્ધ અને અલૌકિક બની ગયું અને તેઓ મહાન ભગવદીય થયા વૈષ્ણવો. અને તેઓ અષ્ટછાપ કીર્તન્યા છે એમના એક સભ્ય છે તેઓ થયા.
તો એમનો એમાં અષ્ટસખાઓમાં એમનો સમાવેશ વૈષ્ણવ નંદદાસજીનો થયો. એવા એ ભગવદીય થયા. નકર હતા કામી પુરુષ, પણ આ વ્રજનો મહિમા છે, વ્રજ રજનો મહિમા છે. યમુનાજી શ્રી ગોવર્ધનનાથજી ત્યાં સાક્ષાત વૈષ્ણવો બિરાજે છે. શ્રી ગિરિરાજ બાબા ખૂબ જ કૃપા વર્ષાવી રહ્યા છે. તો વૈષ્ણવો એવા વ્રજની આપણે બધા છે સાથે મળી અને પરિક્રમા કરવાના છીએ. આ વ્રજનો મહિમા, વ્રજ શું છે એવું દ્રઢ આપણને થાય વૈષ્ણવો, પછી યાત્રાની શરૂઆત કરીએ ને એટલે આપણને પણ અલૌકિક દર્શન છે એ પ્રભુના થાય. આજે આપને આ વાર્તા પ્રસંગ દ્વારા આનંદ આવ્યો હોય, વ્રજનો મહિમા સાંભળવાની વૈષ્ણવો તમને મજા આવી હોય, કોઈ સારી સચોટ માહિતીઓ પ્રાપ્ત થઈ હોય તો સત્સંગને અવશ્ય વૈષ્ણવો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને આ સત્સંગનો લાભ મળે. સાથે સાથે આપ સર્વને એ પણ વિનંતી કરું કે અવશ્ય આ પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને પુષ્ટિ માર્ગીય સત્સંગો રોજે રોજ નિત્ય છે એ સાંભળવા મળશે. રોજ બપોરના 2 વાગ્યે લાઈવ થઈને પણ સત્સંગ કરીએ છીએ, રોજ રાત્રિના 9:30 વાગ્યે પણ લાઈવ થઈ અને ભગવદ્ વાર્તા કરીએ છીએ. એમનો પણ આપ લાભ છે લઈ શકશો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.